नमस्ते मित्रों, स्वागत छे तमारू मारी चैनल फूड कुबेर एटले के वानगीओना खजानामा। आजे आपणे तीखा अने चटपटा एवा लसणिया सेव ममरा बनावीशुं। मित्रों, लगभग मोटा भागना दीकरा दीकरीओ होस्टेल नी अंदर रहेता होय छे, ते लोकोने भाग भरी देवानो थाय त्यारे वघारेला ममरा के ममराना चेवडानी बदले आवी रीते लसणिया ममरा भरी आपशो। तो होस्टेलमां रहेता दीकरा दीकरीओने आ लसणिया ममरा तो भावशे, साथे साथे तेमना रूममेट्स अने फ्रेंड्स लोकोने पण आ ममरा बहु ज भावशे। तो चालो आपणे आ लसणिया सेव ममरा बनावानुं शरू करीए। सौ प्रथम आवी रीते ममरानी कोथरी लई लेवी अने पछी तेने आवी रीते खोलीने चारणामां लई लेवा અને તેને ચારી લેવા। તમે જોઈ શકો છો મમરાનો ભૂકો અને કોઈ કોઈ કાકરી હોય તો તે નીકળી જાય છે। હંમેશા મમરાને ચારીને જ વઘારવા, પછી તેને આવી રીતે કોઈ એક મોટા વાસણમાં લઈ લેવા। આ ભૂકાને તમે ડિસ્કાર્ડ કરી શકો છો। હું અહીંયા મમરાના ભૂકાને કીડિયારામાં જવા દઈશ। પછી આવી રીતે મમરાને લઈ લેવા મોટા વાસણમાં અને તેને સરસ આવી રીતે તડકે રાખી દેવા, જેથી તે સરસ કુરકુરા થઈ જાય। આમ આપણે મમરાને 2-3 કલાક માટે તપવા દઈશું। આપણે જે મમરા તડકે તપાવવા રાખેલા હતા તે સરસ તપી ગયા છે, તમે જોઈ શકો છો। પણ ઘણી જગ્યા એવી હોય છે કે ત્યાં તાપ નથી આવતો, અથવા તો સિઝન એવી હોય કે તડકો નથી આવતો, તો તે વખતે આવી રીતે મમરાને તપાવવાની બદલે કડાઈની અંદર થોડીક વાર ધીમા તાપે આમ શેકી લેવા, તો તે સરસ કડક થઈ જશે અને પછી તેને વઘારવા। આમ અહીં મેં મમરાના 2 ભાગ કરી લીધેલા છે। કોથળી 350 ગ્રામની હતી એટલે 175 ગ્રામના 2 ભાગ કરી લીધેલા છે। પછી એક મિક્સર જારની અંદર આવી રીતે 28-30 નંગ લસણની કળી લેવી। લસણની કળી મારી અહીં મીડિયમ સાઇઝની છે। પછી તેમાં લાલ મરચું ઉમેરીશું, 3 ટેબલ સ્પૂન આપણે લાલ મરચું ઉમેરીશું। લાલ મરચાંની ક્વોન્ટિટી તમારા સ્વાદ મુજબ અને મરચાંની તીખાશ કેવી છે તે પ્રમાણે વધઘટ કરી શકાય। પછી આપણે આ લસણ મરચાંને પીસી લઈશું। લસણ મરચાંની સરસ પેસ્ટ થઈ ગઈ છે, હવે તેને સાઇડમાં રાખીશું। પછી આવી એક જાડા તળિયાવાળી કડાઈ લેવી, કડાઈમાં 1/3 કપ તેલ લેવું, ગ્રામની અંદર મેઝર કરીએ તો તે 60 ગ્રામ છે। તેલ આપણું ગરમ થઈ જાય એટલે તેની અંદર આપણે 1/2 કપ દાણા ઉમેરીશું, દાણાને ગ્રામની અંદર ગણીએ તો તે 80 ગ્રામ છે। આ દાણા ઘરના હોવાથી તે લાલ છે, એટલે આવી રીતે જો તમારી પાસે લાલ દાણા હોય તો તળવાની અંદર ખાસ ધ્યાન રાખવું। દાણાની ક્વોન્ટિટી તમે વધઘટ કરી શકો છો અને જો તમારે આ લસણિયા મમરાની અંદર દાણા સ્કીપ કરવા હોય તો સ્કીપ પણ કરી શકો છો, પણ મને દાણાવાળા પસંદ હોવાથી હું અહીં દાણા ઉમેરું છું। દાણા આટલા સરસ તળાઈ ગયા છે, તેને બહાર કાઢી લઈશું। પછી તેલમાં થોડાક લીમડાના પાન ઉમેરવા, 1 ચપટી હિંગ ઉમેરવી, 1 ચપટી હળદર ઉમેરવી। ગેસની ફ્લેમને આપણે સ્લો જ રાખવાની છે। પછી આપણે જે લસણ મરચાંની પેસ્ટ બનાવી તે ઉમેરી દઈશું। ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે ગેસની ફ્લેમને સ્લો જ રાખવાની છે। લસણ મરચાંની પેસ્ટ સરસ સતળાઈ ગઈ છે, તેની અંદર આપણે મમરા ઉમેરી દઈશું અને થોડુંક મીઠું ઉમેરી દઈશું। લસણ મરચાંની પેસ્ટ ઉમેર્યા પછી તે સતળાઈ જાય એટલે આપણે બધું ફાસ્ટ કરવાનું છે અને તરત જ ફટાફટ મમરાને પણ મિક્સ કરવાના છે। મિત્રો, આવી નવી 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 રેસીપી જોવા માટે તમે હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા 2 લાઇકનો પર ક્લિક કરો, જેથી હું જ્યારે જ્યારે આવી રીતે નવી નવી રેસીપી અપલોડ કરું ત્યારે તમને નોટિફિકેશન મળે। તમે જોઈ શકો છો લગભગ મમરા આપણા મિક્સ થઈ ગયા છે, પણ તેને આપણે હજી મિક્સ કર્યા કરશું, જેથી બધા મમરાની અંદર આપણી લસણની ફ્લેવર આવી જાય।
અને ખાસ ધ્યાન રાખવાનું કે આપણે ચમચાને છેક નીચે તળિયે સુધી જવા દઈને આપણે મિક્સ કરવાનું છે અને ગેસની ફ્લેમ તો એકદમ સ્લો જ રાખવાની છે. પછી તેની અંદર સેવ ઉમેરવી, સેવ ઉમેરવી તે બિલકુલ ઓપ્શનલ છે. એક કપ સેવ છે, ગ્રામની અંદર મેઝર કરીએ તો તે 75 ગ્રામ છે. અને સાથે સાથે આપણે જે દાણા તળેલા રાખ્યા હતા તે પણ ઉમેરી દઈશું અને સરસ આપણે મિક્સ કરી લઈશું. સેવની ક્વોન્ટિટી પણ તમે વધઘટ કરી શકો છો. મિત્રો, આ લસણીયા મમરા બહુ જ ટેસ્ટી લાગે છે, તમે ઘરે એક વખત જરૂર ટ્રાય કરજો, તમને અને તમારા પરિવારને ચોક્કસ ભાવશે. તો તૈયાર છે આપણા લસણીયા મમરા, આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો તૈયાર છે આપણા સ્પાઈસી એન્ડ ચટપટા એવા લસણીયા સેવ મમરા. તો મિત્રો, તમને અમારી આ લસણીયા સેવ મમરાની રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરો અને તમારા ફ્રેન્ડ ઓર ફેમિલી સર્કલમાં શેર કરો, જેથી તે લોકો પણ આવા લસણીયા સેવ મમરા ઘરે બનાવી શકે. થેન્ક યુ. આવજો.